હવે એને મને ખબર નહીં કે આ ઢેઢને ત્યાં જાય છે, પણ મારે રામનાથમાં દર્શન કરવા જાવું અને એ લોકોને ફળ આપવા જાવું. હું જય ભગવતી બોલું ને એ બોલે જય ગુરુદાસ, જય ગુરુદેવ. એટલે મારે તો જય રામનાથ કહેવાનું, જય ભગવતી કહેવાનું. એમાં 4 કારખાના અમારા શેઠિયા, 34 સીડી, 28 બી અને 14 બધી. એમાં જે જગ્યાએ શેઠિયો બે ત્યાં મારે કાચની કેબિનમાં મશીન ઉપર પ્રોડક્શન બેસ બેઠા. મારે અહીંયા કામ કરવાનું ડ્રોઈંગમાં જે લઈ એ પ્રમાણે સ્ટાન્ડર્ડ કંપની છોકરા પાણી પા પ્રોડક્શન આપી દીધું હોય ને એટલે ઝડપથી કરી નાખ્યું. એમાં ઘણી ભૂલો તો અમારે એન્જિનિયર જ્યાં મશીન હોય ફિલ્મ પાડવાના ત્યાં જાય બધે. તો એક બોલ કાઢ્યો હોય તો એ જગ્યાએ બીજો બોલ ચડી જ જવો જોઈએ, એને સ્ટાન્ડર્ડ કહીએ. પણ જો સ્ટાન્ડર્ડ ન હોય તો વયસથી આંડ મૂકવા પડે કે આંડ કાઢવા પડે, હલાળા કરવા પડે. એટલે એન્જિનિયરોએ મને સ્પેશિયલ રૂમ આપેલી, કાચની બેઠ છે કે બે એમાં લાઈન ગઈ હોય ને એટલે શેઠીઓ સમજે કે વર્કર શું કામ કરે, લાઈન ન હોય. બટુક મહારાજ બીડી બહુ પીએ, 30 નંબરને સિવાય. એટલે હું મારી જગ્યા છોડી શેઠીઓ જોતો હોય પણ કાંઈ બોલી શકે નહીં, લાઈન ન હોય એમ કામ કરવું કરી. એટલે ઉભા રહેતી બીડી પીએ, શીંગરામાં ઘઉં ભૂ કરે. બટુક મહારાજ સ્ટવથી આટા પાડે, તેલ મૂકી માંડવીનું તેલ મૂકી અને આટા પાડે સ્ટવથી કઈ કરે, રીબન ફેરવે. કારણ કે કલરમાં તો બધું ગરી ગયું હોય, લાપી બાપી હાથે બધું કાઢવું પડે. પછી લાઈન આવે ત્યારે કામ કરવાનું હોય, ત્યાં સુધી તો ચોટ કરો ગમે શેઠો કાંઈ બોલે નહીં. એ બદામ ખાધા કરે, કેટબરી ખાધા કરે, સિંગ ખાધા કરે. સિંગ બહુ ભાવ છે, ઘણા અડાલ જાણે. એમાં એક માધુભાઈ કરીને શનિયારા હમણાં ગુજરી ગયા. દીકરીનું ઘર ઢોલરા એમાં હતા. એ માધુભાઈ બાબા અને એ અમારા હતા અને એની ઘરે બાપા વધારવાના હતા. આ ભેગું કેવી રીતે થાય છે એવું તમે મારી આખી માતાજીની લાઈન. તમે દુહા કયો એ બધા બોલી દઉં, છંદ બોલી દઉં, ગરબા બોલી દઉં. માતાજી મહિમાનું જીવો. જય ભગવતી એમ બોલવું એટલે મારે કાંઈ ને કાંઈ સામું વ્યક્તિ બોલે એટલે પછી મારે ગ્રહણ થાય, પીવાનું કે ખાવાનું. ખબર તો એક વ્યક્તિને પડે છે કે ભગવતી આ ખાધું ને આ પીધું. એટલે માધુભાઈ કે ભગવતી
આજે મારી ઘરે મારા ગુરુ આવવાના છે. તમે આવો ને. તમે ક્યાં રહ્યો છો માધુભાઈ? કઈ નીલકંઠ નથી, નવું થયું નીલકંઠમાં ટોકીઝ. એ કે નીલકંઠ નવી ટોકીઝ થઈ, તમે જોઈ ને? તો કે અમે પાણી પૂરી થાય ને શેરી મળી જવાનું. ચોક વટીને પછી પહેલી શેરી આવે બંધ, એમાં સ્કૂટર ને સાયકલો ને બધું પડ્યું છે. તમે અહીંયા છેલ્લી શેરીમાં ઉપર આવતો ને ત્યાં અમારું ઘર છે. એ પછી હાલો તો તમે સુધારશો ને તો તમારે ત્યાં આવીશ. એટલે હું તો ગયો તો પછી અગાસી ઉપર ઉનાળાનો ટાઈમ એટલે અગાસી ઉપર નાઈટો રાખી અને અહીંયા ગોઠવું. પણ ગાઈડલા બધા લાઈનમાં ગોઠવેલા. એટલે કીધું આ માધુભાઈ રહે છે તો કે આવો આવો ભગવતી ઉપર આવેલા આવો. હવે આખા દાદરા 40-50 રહ્યા વગર ખાના ભરેલા. પછી મારા ચપ્પલ મેં એકને હાથવીને રાખ્યા અને ઉપર ગયો. ઉપર ગયો એટલે મેં કોણ છે તમારા ગુરુ? એટલે આ બાપા દેખાયેલા. દાઢી વધી ગયેલી, માથે હમતો વીટેલો લાલ રંગનો અને ટંગડા જેવો લેંગો, ચકાબકા જેવો જભો, આમ દેખાય ગમે. કેવા છે તો કે વળકર છે. વળકર એટલે કે ઘેર એટલે કે ભંગી. ભંગી એટલે કે રૂખી. એ રૂખી એટલે એ ઝોલા ન હોય એવા હરિજન કહેવાય નહીં, હરિના જન કહેવાય. ઠીક મારે માતાજીની લાઈન છે. હું રૂપિયા ધોઈને લઉં. હું રૂપિયા લઉં એટલે એ લઈ ગયો પણ એ રૂપિયા મૂકે એની છાંટ નાખી પછી મારે ગૌમૂત્ર ને ધૂપ ધોવાડો બધું ખૂબ કરવું પડે. મેં કીધું આ તો હાથ એનો ગુરુ ઘેર અને એની બાજુ બેઠો છે એ ભગવાનની હોની અને એની બાજુ બેઠો છે આ મારા કારખાનામાં હારે કામ કરી બધું મારા બાવો. એ બાવો એને બેઠો છે. એક જ ગાડલામાં 3 જણા, બાકી બાજુ ગાડું છે એમાં આ નહીં દો, આ નહીં દો, આ નહીં દો, આ નહીં દો. મારું બેટું બધું છેટવાનું થઈ ગયો. આવો વેમીનો માણસ હું. એટલે મારા ખિસ્સામાંથી મેં જેન્ટ્સનો રૂમાલ કાઢ્યો મોટો, આવડો મોટો રૂમાલ કાઢ્યો. અને પછી અગાસીનો કાઠૂણો હોય ને ત્યાં કોઈ નહોતું બેઠું ને કાંઈ પાછળ નહોતું. એટલે અહીંયા અમારા રૂમાલ પાછળી અને બે લટું કાઢવાની ટેવ હતી, મોઈછું રાખવાની ટેવ હતી. મોઈછું રાખતો, આંખમાં મય થાંતો, વીંટીઓ પહેરી હોય, લકીર પહેરી હોય, ઘડિયાળ પહેરી હોય, ચેન પહેરી હોય, કપડે સરસ પહેર્યા. એ આ બેહોર પાસે રહેલું કે ના ભાઈ. એટલે કરશન કરીને માણસનો જળ ગલચર મોલડીનો એ કે પીરિયડમાં છે. મેં એવું મોટું બગાડ્યું છક્કાથી. હા, મોઢું બગાડ્યું મેં. પછી કાંઈ બોલેલો નહીં. એમ થયું કે આ ક્યાંક બાબુ કે ભલે બેઠા ભલે બેઠા. તો આ કૈલાસપણી બાપુએ ગાયું ને, હરદમ હરદમ હરી સમરી લે, ફેરી લે નામની માળા, બનાવી લો ગુરુ મળ્યા છે મતવાલા. એ પહેલા આવેલું ભજન આ કાનમાં ગયું. ભજન શું કહેવાય કે ખબર નથી. હવે ગાયું ત્યાં પણ આખી વાત યાદ આવી. એના પહેલા આવેલું ભજન ગાયું.
પછી બીજું ગાયું તે શું તે નિરખો આના ઘરદાર અને પડો એ બીજું ભજન. ત્રીજું ગાયું એવો કોઈને બતાવો અમને જોગી લો. જોગી મારી કાયાનો કરતા પોઈન્ટ છે બેટા. અરે એકદમ આનંદ, કાંઈ ઘટે નહીં, પૂરણ આનંદ. પાછું કરતો વાંધો નહીં. કરો પ્રેમથી કરો, પછી બાળાભાઈને કહો, કાંઈ વાતો કરો. આપણે આ જ કરવાનું હોય. તું વાત તો ગુરુ નહીં કરસ ને, હા. બસ તો આપણે બીજું હોય. એટલે મને આવડે એ કરું બાપા. પછી ઘટના એવી ઘટી કે 4 ભજન પૂરા થયા. ચોથું ભજન હતું એક તારો અરસ બરસ છે રે જોઈ લ્યો મારીની પાડ્યો વાત. ચારેય ભજન હાંભળ્યા કે બાપા હવે તમે સત્સંગ કરો. અને ભાઈ શું સત્સંગ? અને મારો બીડી પીએ તો હાંધો કરે, બાપુ વળી હાંધો કરે, વળી હાંધો કરે, વળી હાંધો કરે. આ બીડી પી પે આનું મન કબજે નથી. અને આ ઉપદેશ શું આપતો હોય છે? આમ કરવું અંદર વિચાર. મન તો ઘોડા ઘડે ને. શરૂઆતમાં સંબંધ કાંઈ ભાઈ દોરવું તો હવે એમાં ઘટના એવી ઘટી કે સદગુરુ મહારાજની જય કરી. ચા પાણી પીવાઈ ગયા, કોફીઓ પીવાઈ ગઈ, શરબત પીવા શરબત પીધા, દૂધ પીવું તો દૂધ પીધું. અને પછી બાપાએ સત્સંગ ચાલુ કર્યો. મારે નથી ચાલુ. ના ના, એ કે છે કે ઓશીકો જોઈ છે મને છે આ છે છે કાંઈ જોતું નથી, બોલતું બોલસ પછી બાપાએ સત્સંગ ચાલુ કર્યો. તો આવી પાખો ઈયળ લાગી ઉડ. આખો ઈયળનો દાખલો ભેગો પણ કે હોય કે હોય ને બાવીમાં ઈયળું હોય એટલે એ હમરી લઈ જાય. માટીનો ઘર કર્યો ઘાલે પછી ભમરી ઈયળ ભેગી થાય ને એટલે અંદર કોટા થોડોક માટીનો રાખ્યો દર બોલી. અને પછી બેડરૂમ, ડ્રોઈંગ રૂમ, કિચન રૂમ એ હોય એમાં જે હામી થાય ને એને અલગ રાખે. નપાલીના પેટની હોય ને ખાઈ જાય. એમાં બધી હામી થઈ હોય ને એમાંય પણ સિલેક્ટ કરે કે ઠેઠ લગી શરીરમાં હોય ને માથે એવી ગાજે કે ઈયળમાંથી ભમરી થતા કેટલી વાર લાગે. એટલે ભજન આવું કરી બોલ્યા કે આવી પાખો ઈયળ લાગી ઉડવા. હા, સદગુરુ એવા ગોતી. આ બાપો દેખાવ થાવ કેવો છે વાતો કરજો. કેવી સરસ વાતો કરી. અને પાઠશાળાના સંસ્કાર હતા એટલે અડેખરા શબ્દ હૃદયને કાનમાંથી જઈને સીધા હૃદયના અડે. પણ ભગવાનને જાણતો હતા ભૂંડા હાલકા આવા. ભગવાનને જાણતો ને માલા માન લો આવી બધી માન બાલાભાઈ પણ એ અંદરથી જાણી જાય કે મારા પહેરવા ઓઢવાના કે મારું શરીર છે એ જોઈ તો નહીં મળે, ખબર નહીં પડે તમને. પણ તલવાર છે ને એ એક ઘાને 2 કટકા કરે એવી છે. અને મ્યાન ભલે હીરા જડિત હોય પણ એ કઈ લડવામાં કામ ન આવે. જાત ન પૂછો સાધુ કી પૂછ લીજીએ જ્ઞાન.
સદા કરો તલવાર કાળ પરાર હંડો મેં કાંઈ ન કરવું પડે આ જીવને અને નકરી કેસરી થઈ જાય આઠે પર આનંદ રહે જીવવું એટલું જીવે એની ઈચ્છાથી પ્રગટ થયો છે અને એની ઈચ્છાથી વયો જવાનો છે કોઈ એને મારવાવાળું નથી છતાંય આ જીવના કંભાઈ કેવા છે કે એને કરવાનું જ ગમે છે બાપો કેવું સરસ બોલે છે પણ હવે અહીંયા જાહેરમાં પૂછી તો એ જે ન હોતા વેળ કેમ પડે માધુભાઈને પૂછી બધું વાત એ માધુભાઈ મને કીધું મને કે ભગવતી ગુંદાવાળી પરીક્ષો વિજય મેં હા ત્યાં જ વડલો છે નીચે બે સ્લીપરના કે જોડાના બાના કાઢીને જવાય અને બેવાનું બે એટલે બેહાય અને પછી બે વાત એની સંભળાય અને એમાં હલારો થાય તો થાય નહીંતર કાંઈ જેઠ છે એમાં ના નહીં પણ એ શરીરની વાત છે આત્માને કોઈ જાતિ નથી તેથી તો પછી ચા પાણી કાંઈ પીધા નહીં માતાજી લાવીને થોડુંક એવું ખરું કે પગ કાંઈ ખવડાવી પીવડાવી દે ને ધંધે લાગી જાય એટલે ખાવ નહીં કોઈના ઘરમાં ભો પથારી હોવું ચૈતર મહિનામાં નિમક ન ખાવ એકલા દૂધ ઉપર ને છાશ ઉપર દહીં ખાવ અને હાકણ દરેલી નાખી જીરું નાખીને શેકેલું ટાઢક જોઈએ બીજું કાંઈ ન જોઈએ જ્યાં ફરાળ કરી કરીને ખાય તો તબિયત બગાડે ઉલટા એટલે એવું કાંઈ ન કરું બહુ થાય તો જવની રોટલી ભાવે તે મારી માં કિલો એક જવ લઈને ધરાવે પછી એની મને રોટલી ખાવી દૂધમાં ભરી ભરીને જવની રોટલી ખાવ જવના બિસ્કીટ એમ લખ્યું હોય પણ જવના હોય નહીં મને એમાં હોય મેંદો બધું અને આ તો જવ આવે ભાઈ જવ તલો હોમે ને લગ્નમાં બેનના અને આ મરી ગયા હોય એની જવ તલ છાટે હા ભરત મુનિ છે એ નંદીગ્રામમાં ગાયને જવ ખવડાવે અને પછી પોદરામાં જવ આખા નીકળે ને એ એના જ ગૌમૂત્રમાં પલાળે અને પછી મોટી એક જવ પોતે ચાવી ચાવી ખાઈ જતા બીજો સૂર્ય ઉગ્યો હોય એવું તેજ નીકળો તો અંદર નિખાર તેજ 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 હા તપના બળમાં બહુ તાકાત છે પણ આત્મબળ છે ને અહીંયા કોઈનું કાંઈ ન આવે પછી પેઢીએ ગયો બીજેથી બે ત્રણ દી પછી બુધવાર હતો ને એટલે પેઢીએ ગયો આ સ્લીપરને નીચે નાખવાના છે બાપા ગુંદાવડી થોડું થાક લઈને આવું છું ત્યાં કરી ગયો રાખી ગયા સત્સંગી બુધવાર પર બેઠા હતા થોડીક વારમાં બધું થાક લઈને આવતો રહ્યો મને આસન દીધું ખટારાના ટાયર હોય ને ટ્યુબ હોય ને એમાંથી બનાવેલા આસન ગોળ આમાં આવી જાય ગોળ આસન નાખી દીધું બેઠો એમાં બીજા બધા વાતો કરતા હતા ચા પીશો મને કે ના ના કાંઈ ભજન સત્સંગ જાણો કાંઈ ભજન ન જાણું ગરબા જાણું માતાજીના ગરબા અમારા માતાજીની ભક્તિ વાહ ભાઈ વાહ ક્યાં માતાજી મેં બેચરાજી એ કોકડા ઉપર બેઠેલી બાઈ જોઈ છે આ બેઠી હા
ગાય કેવડી હોય કોકડો કેવડો હોય દવાઈ ન જાય. મેઘરમાં કોકડો હોય તો જ એમ કે બહુચરમાં, મગર હોય તો પછી ખોડિયારમાં, સિંહ હોય તો કે ચામુંડમાં. ગાય હોય તો ગાત્રાળે કે અને ઉમા આ જે ઉમિયા માતાજી છે એ કે ભવાની કે. હામી મળે તો ઓળખો મેં આપણા એવા કાંઈ એવી ભક્તિ નથી તે હામી મળે. તો મને કે આ બાયું કોણ છે? એ કોકડી કોકડી ભરવાની છે. એ કોક ને કોક પુરુષની ઘરવાળી છે. કોઈ કુંવારી હોય, કોઈ પરણેલી હોય, કોઈ વિધવા હોય, ભાઈડો મરી ગયો હોય. મને કે એ જ માતાજી છે. તમારા માતાજી જો હોય તો મને કહેજો, હું તમને દેખાડીશ. મેં તો અમારા માતાજી દેખાડો તો જ. હા, એ માતાજી મેં ભેદ હતો. હા, બહુચરમાં દેખાડો તો જ. હા, નહીંતર ના. અમારી અટક સંકલ્પના છે અને સંકલ્પમાં છે માતાજી. તો ગમે તો એ દેખાડી. પણ એક કામ કરો, તમારો ટાઈમ છે? ટાઈમ નથી હો જરાય. હા, સ્વભાવ તો થોડોક પહેલેથી એવું. ટાઈમ નથી. આ એકની રજા પડી કેટલા કામ હોય અમારે. તમારે જે કહેવો કહો, હું યાદ રાખીશ. તો કે આ નખથી શિકા સુધીની અંદર તમારું નામ શું કીધું? અરુણભાઈ. તો કે અરુણભાઈ. એ હ નહીં, અરુણભાઈ. તો કે અરુણભાઈ. તો જેને માતાજી જોવા છે એ અરુણભાઈ આમાં ક્યાં રહે છે? આ નખથી શિકા સુધીમાં જેને બહુચરમાં જોવા છે એ આમાં ક્યાં રહે છે? અને એવી જગ્યા દેખાડો કે એનું કાંઈ નામ ન હોય, એનું નામ અરુણભાઈ જ હોય. છો તો ખરાના શરીરમાં બે ન હોય તો હળગાવી નાખે હગાવાના ભેગા થઈ. છું તો ખરા જ. તમારું કોઈક નામ લે, મને કે હાંકો પાડે તો તમે હોવ તો કહો ને. મેં હા, મોટું થાય બેટા, ના ના, મોટું થાય. એમાં તો હાથ વાગ્યા છે. હા, તો કઈ ચિંતા નથી આપણે. એટલે કે હાંકો પાડે તો તમે હવ તો કયો ને. કે હા, એ હવ કે એનું નામની ખબર છે તમને? મેં કીધું, એનું નામ હવ બીજું. એમ નહીં, તમારું નામ તો ઓલાઈ લીધું અને તમે હવ કીધું એટલે કઈ એને હવ કહેવાય? પણ એ આમાં ક્યાં છે તો ખરા ને. તમારી ઘરે હું આવું તો બેડરૂમ હોય, ડ્રોઈંગ રૂમ હોય, કિચન રૂમ હોય, સ્ટોર રૂમ હોય, ગેલેરી હોય. ક્યાંક તો તમે ઉભા હો ને. અને ત્યાંથી તમે ટોકો કરો કે આવો આવો આવો. એમ આમાં ક્યાં છો? જેને બહુચરમાં જોવા છે એ આમાં છે ક્યાં? વાહ વાહ. મને કે તમને તમારી ખબર નથી, બહુચરમાંની ક્યાં ખબર પડે? એટલે તો જેને જોવો છે બહુચરમાંથી જોવા છે એને હાજર કરો અને આવજો, ઘરે જાઓ તમે તારે કામ હોય તો. અને વિચાર કરી લેજો અને પછી મને કહેજો તો હું તમને દેખાડી દઈશ પહેલા. કારણ કે જેને બહુચર જોવા છે એને પહેલો હાજર કરવો પડે. બહુચરમાં તમારી પછી પેલા અરુણભાઈ હાજર થાય, જેને જોવા છે બહુચરમાં.
હું તો ઘરે આવ્યો. હા ઘૂંઘરે નાખી જાવ દેવતા. બહુ ઊંચી વાત છે. હા. કાંઈ કરતો નથી. પછી વિચાર કરતો તો મને કરી દે. મને કે જે પાઠનું નામ જોઈએ પાઠે હાજર હોય એમ તમે હાજર હોવા જોઈએ. આ નખ કયો તો અહીં હાજર છે કે નહીં? મેં કીધું હા. અંગૂઠો કયો તો હાજર છે કે નહીં? આ વેઢો આ વેઢું કહેવાય. તો વેઢું હાજર છે કે નહીં? અંગૂઠામાં 2 વેઢા હોય, આમાં 3 હોય. આ બધી જે કાંઈ અંદર રેખાઓ છે, બધી લીટા છે આમાં તો હાજર છે. હથેળી કહેવાય, આને કાંડું કહેવાય, આને કોણી કહેવાય, આને ખંભો કહેવાય, બાવડું કહેવાય, ખંભો કહેવાય. એ મરુણભાઈ કરતા. હું તો વિચાર કરતો થઈ ગયો. બાપો લાગે છે તેવો જાણતો તો લાગે છે. પણ નાતી એવી છે કઈ મેલું નહીં હોય. વિચાર તો બધા આવી જાય, કઈ મેલું નહીં હોય. હાથે પગે મેલા હોય. આના ક્યાંક ધંધે લગાડી તો ઉપાધિનો પાર ન દે. ત્યાં બાગીના કરી દે તો. એમાં પાયલ ગામમાં ઝાગ તેડ્યા માતાજીના. અમારા ભૂતાનના ભાઈ વાળંબિયા મોટર ગેરેજ વાળા, મિતેશ મોટર ગેરેજ અને વાળંબિયા મોટર ગેરેજ. એ ભગવતી અમારી ઘરે માતાજી 8 દી લગી રોકાય. 8 લોટા અને 8 દી લગી રહી છે ને ઝાગ કહેવાય. એ તમારે ભગવતી હોય તો અમારે રાત્રે રાસવાસ લેવા થાય અને 8 દી રોકાજો અહીંયા પાય. એટલે મેં તો 1 લોટાની માથે ચડાવી ચૂંટણી બનાવી. 8 લોટાની માથે ચડી જાય એવી ચૂંટણી બનાવી અને લઈ જાઓ કે લઈ જવાનું. શોભા કરી દીધી સરસ. હા બેટા પણ પાણી પીવાનું બંધ કરવું પડશે. પાણી પીવું ભલે જાવું પડે, પાણી ના ના પીવું જ પડે ભલે બેટા. જાવું પડે તેમાં તો મળશે. હા ઉનાળો છે ને, જો પાણી તો હોય એમાં ઓછું. મારે પછી ભર માતાજીની લાઈન વાળા કોઈ માને નહીં. એટલે અહીંયા તો કોઈ હગાવાલા આવતા હતા, ભેગા થતા હતા. રાતે રોજ આખી રાત રાસ લઈ અને સવાર થોડીક વાર જેનરું કરી થોડી વાર પછી આખા ગામમાં માતાજીની લોટા ફેરવી, મીઠું ને દૂધની ધારા વળી આખા ગામમાં. એમાં ગુલાબનો શણગાર કર્યો તો 4થે લોટે પ્રમાણ આપ્યું. એટલે ભોય કે આ મારો ગુલાબીઓ વીર છે. એ ધોળી કે માગ માગવું કાંઈ નથી, પણ બધાયમાં માતાજી આવે છે તો મારી અંદર અવડાવો ને માતાજી. મારી અંદર માતાજી અવડાવો ને. મારી તો ટટલી આંગળી ધૂણતી નથી. અને આ ધોળતી હોય એની આંગળી પકડીને એમ કે કોણ બોલે છે. પછી જેના નામ દે ત્યાં ગરબા ફરે માતાજીના ને ધોળ ફરે. એ લોકોને ખબર પડે કે હર્ષિત માં છે ને ચામુંડ માં છે ને રાંદલ માં છે ને બહુતર માં છે. મેં કીધું મારી અંદર અવડાવો તો વાહમાં ધોતા છૂટા વાળ કરીને ધોઈ ખોવામાં કરી અને ધબા ઠોકી દીધા. ધબા મારા વાહમાં વાગ્યા મને કેવા. અને આવશે લીલા તોરડે આવશે. કેટલી વાર હુકા થઈ ગયા નો આવી તો નો જ આવે. દરાજ બેઠો એમાં મારથી મોટી કુંવારી, એથી મોટી એક જ હારે.
અને આ બાકી હતો. એથી મોટો હતો એ બાકી હતો. પછી મોટાનું ગોઠવાઈ ગયું ને આનું ગોઠવાઈ ગયું, પણ મારથી મોટી બાકી હતી. અને આ સમાધિ છે એ મારથી નાની, અને એથી નાની 4 મેં એક જ હારે 3 કુંવારી. એટલે જગા દોરા ગયો. મંગળની વીંટી તો એ કરી, ઓલી વીંટી તો એ કરી, જે કે બધું કર્યું. આ બેનો હારું થઈને બધે રેખડો ખૂબ. કોઈ કે મંગળ નડે છે, મંગળ બહુ પાવરફુલ છે. પાણી પી લો, મોઢે મારી ભાગવતની વાત કરું તો બધા ઊભા હો. ઘરે ઘરે તો એક ક્વાર્ટરમાં મારી પધારી કરે, અને ક્યાંય બીજે જવાનું થાય જોતું. બેડગામમાં જાય ત્યાં એવી નરસિંહદાસ પીતાંબર પંચાસરા, એના ઘરેથી શાંતાબેન ભોઈ રવિવારે મંગળવારે જવાનું કામ કરે. 2 લોટા રાંદલમાંના અને મોટરનો થપા હોય, અને અહીંયા આમ ફોટા અમે જોઈને કહે ને બધું કઈ નહીં. ભગવાન જાણે. મને તો કાંઈ ખબર નહીં પડતી. હું તો ગરબા ફોટો કહું છું. પછી એમાં આ બાપો મને યાદ આવ્યો કે આ રાંદલમાં એ મને ફેરી જાય છે તો બહુચરમાં કેદી ભેગા થાય છે. અને આમાં મને મારી ખબર નથી તો પછી બહુચર છે કોણ છે શું ખબર પડે. એટલે મારી ખબર, એટલે પાછી બાપાની મુલાકાત થઈ. બાપા મને કે રામદેવ પીર જે યોગ લગ્ન ગ્રહ વાર તિથિ દૈવ અનુકૂળ હતો, શનિવાર હતો, ધોરી મહિનો હતો, અષાઢ મહિનો હતો, બીજ હતી, એક દિવસ પાછો છે. આવો યોગ પાછો આવે નહીં. તમે ઉપદેશ લઈ લો ને તો તમને ખબર પડી જાય બધી. એટલે મેં કીધું તો ઉપદેશમાં શું કરવાનું હોય તો કે લિસ્ટ કરી દો ભગવાનજીભાઈ સોની કે આ ભાઈને. એટલે એ આપણે લેવા જવું એના કરતાં એ લઈ આવે એટલે એને ખબર પડે કે કેટલી ચીજ આવે છે, કેટલા પૈસા દે છે. એમાં આપણે કાંઈનો પૈસો થતો. એટલે મને લિસ્ટ કરી દીધું. એટલે ઘરે આવી નાયો ધોયો ને કપડાં પહેરીને બજારમાં ગયો. થેલીઓ લઈને થેલી ભરીને આવ્યો. એટલે પછી બાપાને કીધું કે તો કે અહીંયા થોડા આવવું પડશે મારી ઘરે. એમ મેં તો આવી તમે ક્યાં રહ્યો છો? તો કે નવા થોડા ને 2 નંબર અને બાલગંજની બાજુની શેરીમાં આવો ને એટલે એ નવેરાજીની શેરીમાંથી આમ પોળી શેરી આવે ને ત્યાં પહેલું મારા હાડાનું ઘર છે, બીજું મારું, બીજા કોઈ નથી. અમે જ રહીએ છીએ. હાલમાં આવી જાય તો મને હા. પણ મને કે તમારા મા બાપને પગે લાગીને આવું. એટલે પછી હું નાયો પાછો, નવા કપડાં પહેર્યા અને લીધું કીધું તો બધું લીધું. અને પછી પગે લાગ્યો ને એટલે મારી બાને પગે લાગ્યો. એટલે મારી બા કહે કે ગુરુ તો અમે કર્યા છે કે તો તારા ગુરુને કઈ જ્ઞાતિ છે? બધી હરિજન છે. અરે રોયા કે આ માતાજી માંથી નીકળીને કોઈમાં જેલમાં પડવું છે. મારી મા કે હું આટો પાડવું છે. એ હાથે પગે મેલા હોય મળી ગયા અને વિશ્વાસ ન કરાય. ધંધે લગાડી આખી જિંદગી હારી જાય. તો મેં કીધું તમે ના પાડશો તો હું તો જઈશ. મને ખબર નથી હું કોણ છું. પહેલાં મારી ખબર પડે પછી મારા કુળદેવી મને દેખાડશે. એ કહો ધોરાવે કાંઈ ન હોય.
મેં કે તમારા ગુરુએ બાયડા બંધ કરીને મંતર દીધો છે, તમે મને કહો છો? એ ના પાડી હોય કહેવાની, ન પાડી આવડાય કરે પાડા. એનાથી મોટો જઈને ઉલારી પટાય બાળા અને બાબા પૂરી કરતા. આપણને કહે નહીં, કરતા હોય. મારે નોગુરું નથી એવું ગુરુ પડવા છે. પછી બાપુજી બગડાયો. એટલે મેં કીધું બાપુજી, હું ગુરુ પડવા જાઉં છું સતના માર્ગે, મને આશીર્વાદ આપો. એટલે કે હા જા બેટા. શું જાય કે પૂછો તો કરાઈ ગયા. હરિજન ગુરુ કરવા જાય છે. મારી બાને તમે કહેતા મારા બાપુજી, એ સતના માર્ગે છોકરો જાય છે તો એને શા માટે તમે રોકો છો? તારો બાપ કહે છે એટલે જાઓ તો શું તમે 12 વર્ષની બેઠી જોયા. પછી હું ગયો વહેલો શિલાગઢથી આમ જઈ અને પછી પોલીસ લાઈનમાં ઢાળ ઉતર્યો અને પછી પાક વાળ્યો. એ નકરા સંડાસ ને એવું. પછી નવા રોડ આવ્યો તો એ રોડ ઉપર ચડ્યો. પછી કૂવો આવ્યો, પછી આ ભાઈ ત્યાં આંબલી આવી, પછી રામદેવજીનું મંદિર આવ્યું. ત્યાં ખાતામાંથી આગળ થઈ ત્યાં બાલ મંદિર આવ્યું. પછી જોયું તો બાજુમાં હાંકડી શેરી, એમાં ગયો. પછી ત્યાં મોટી શેરી આવી. એટલે બાપાનો હાડો હતો, રાણો. એ ભાઈ આવ્યો હતો. આયા અમીરભાઈ રહે છે, અને મારા બનેલી છે આ બાજુનું મકાન. એટલે અહીંયા શેરીમાં કરી સાયકલ લોક કરી અને પછી હેન્ડલ લોકે કરી લઈ જાય તો મારી સ્ટાર્ટ હતી ગાડી. અને પછી ત્યાં બાપા હતા મેં છે તો ભરી બધી ચીજું મૂકી. બાપાનો ઉધરસ આવી એટલે જાગી ગયા. અને કે ભાઈ ક્યારે આવ્યા? બધું 1.5 કલાક થઈ. ત્યાં ઉઠાડી દેવાય ને કે મેં કોઈ આવ્યું નથી તો હમણાં આવશે. આજે તમારો ધર્મ સમજવાનો છે ને એટલે બધા નથી ઊંડાડ્યા. આમાં જે ઉદ્દેશ્ય હોય ને બેવા દેવાય. પછી બધા આવવા માંડ્યા. પછી ચા પાણી ગયા. દૂધ લઈ આવ્યો છું મેં? હા. ઘી લઈ આવ્યો છું મેં? હા. કેવડો પેડા મેં? હા. દાળ કેવડા વેલ્સ. પછી 30 નંબર શિવાજી મેં બચકું આખું બાકરનું અને જે સિગરેટ ઉભી હતી. પાપડ લઈ આવ્યો મેં? હા. ચોખા બધું અમીર કલાક ચોખ્ખું હોપારી વોપારી સફરજન ચીકુ કેળા બધું લે હાર લે. વાહ ભાઈ વાહ. બાયનું બંધ કર્યું. મેં બંધ કરો માં. તમે બંધ કા કરો? તો કે કોઈને જોવા ન દેવાય. આ વસ્તુ ઉપદેશ છે. પછી આવો થરો કાઢ્યો. બાયનો ગાઢ ફાટી. બાર બેટા ભેગા થઈ અડધો ઉડાડ નાખશે. હવે બાયણું કેમ બંધ કરું? અને છરાની શું જરૂર પડશે? નાની છરી હોય તો સફરજન તો સુતારી આગળ. હા, તો તમારે માથું ઉતારવું પડે ને. એટલે લખલખું આવી ગયું. આમાં શરીરમાં લખલખું આવી ગયું મને. તો એ બધા દાંત કાઢે. મેં દાંત કાઢો પણ તમને જળ કરતા પછી આવડશે. એરલેટ હોય એમાં 2 ટ્યુબ હોય. એ 2 ટ્યુબ આખી ખાલી કરીને ચોંટાડો તો ન ચોંટે. પછી તો કોણ સમજે આમાં માથું ઉતાર્યું?
એ તો અમારે સમજાવવું છે. આ તો લોહી નીકળે એટલા ગાભા રાખ્યા છે બધા લુવા. તો મારે બાથરૂમ જવું હોય એકેય જવાય બેકેય જવાય પછી ક્યાંય નહીં જવાય. મેં કીધું, મારા બેટા શું કરશે? એક બટુક બાપો બાવો લ્યો એનો ઓળખું એક ભગવાનની હોળીને તો ઓળખું, અને એક કેટલો ભંગ્યો, અને એક બાવલી, પછી એક બેચરભાઈ, પછી એક રાઘવ બાપા, પછી હરિસિંહ દરબાર, માધવભાઈ. આ લોકો તો માથું તો છે, તો બીજું હાઈને જીઠાવું થાય. એટલે પછી ઉપદેશ કર્યો. સવારે 5 વાગે જ્યોત પ્રગટ થઈ, ત્યાં સુધી કાંઈ મેળ ન પડે. વચનનો એક દીવો પડે, ખબર પડી કે આ વચન છે એ જ્યોત છે. પ્રાણ કરતા કિંમતી ચીજ છે. પછી ખ્યાલ આવ્યો રામદેવ પીર આવત હતા તો કે હા, નાસ્તો બધા જેવડો પેલા વેફર આપ્યા ડીશમાં નાના બધા ખાધા, અને હવે ચરણ ધોવો ને તો દક્ષિણા દો ગુરુજી, બંદગી ભરો, સાક્ષી ગુરુની બંદગી ભરો. તો સાક્ષી ગુરુ ભગવાનજી કર્યો સોની બટુકે ગુજરી ગયો, ભગવાનની ગુજરી ગયો. બંદગી એની ભરવાની છે, એને દક્ષિણા થોડી મૂકવાની. ગુરુજી દક્ષિણા આપી. પછી ગુરુજી કે વાયક મળે ને ત્યારે ઈચ્છા થાય ને તો આવજો ભાઈ હો. હા, બેન મારું બેટું હવાર પાડ્યું, કાંઈ દેખાડ્યું તો નહીં. પછી કે પછી 2-4 ઉપદેશમાં તમે બેસો ને એ તમને બધી ઘર પડી જાય છે. અત્યારે થોડીક વાર લાગે, પણ તમને જેમ જેમ સમજાઈ જાય છે એની ગેરંટી હું લઉં. હવે જ્યાં ભજનના વાયક મળે આવું તમારી ઈચ્છા થાય એટલે બેવું, અને પછી બીજા ભગવાન કરીને રજા લઈ લેવાની. મેં મારા કારખાનામાં કામ કરવાના હોય એટલે જાગવું ન પોસાય, અને હું કાંઈ રાજપારી કરતો નથી. 8 કલાક પૂરતું કામ કરું છું કારખાનામાં, અને જ્યાં કામ રહું છું ને ત્યાં કર્યો છું કે ઓવર ટાઈમ ક્યારેય કરીશ નહીં. 8 કલાક કામ કરીશ નહીં તેથી નેક્સ્ટથી. મારે કાંઈ સંડાસમાં જઈને ફાંકી ન ખાવી હોય, બીડી ન પીવી હોય, આગળ ગળી જાય બાથરૂમમાં સંડાસમાં, કલાક ખોટી કરે બધા, અને એ ટાઈમ જ કાઢતા હોય ને આપણે નીતિથી કામ કરી બધું. તો એવી રીતે એક ઉપદેશ કર્યો. પછી વાતો કરે એટલે કે તમારો હજી એક બાકી છે. મેં મારું બેટું હજી ખર્ચા કરાવશે. ખર્ચા તો અમારે પહેલે જ્યાં જ કરે છે, હજી ચાલુ જ છે. હું જાગે હોતા હરીની આટણી મારે રોજ